રાજ્યમાં કફ સિરપ પીધા બાદ બાળકોના મોત થયા ત્યારબાદથી આ મુદ્દો ચર્ચામાં છે। ત્યારે સિરપ કાંડને લઈને આરોગ્ય મંત્રીએ નિવેદન આપ્યું છે। શેફ ફાર્મા કંપનીમાં તપાસ શરૂ કરાઈ છે। સમગ્ર મામલે તપાસ કરવામાં આવી રહી છે। 624 જેટલી પેઢીઓ આ પ્રકારની દવા બનાવે છે। તમામ દવાઓની સરકાર તપાસ કરાવશે। દવાના જથ્થાને બજારમાંથી પરત મંગાવી લેવાયો છે। તો ઓરલ મેડિસિનની તપાસ કરી રહ્યા છે। પ્રત્યેક બેચનું મોનિટરિંગ પણ કરવામાં આવી રહ્યું છે। શેડ્યુલ એચ અને એમની દવાઓનું રેન્ડમ ચેકિંગ થઈ રહ્યું છે। મધ્યપ્રદેશની અંદર જે દવાઓ થઈ હતી એ પૈકીની જે બે દવાઓ જે આપણે અહીંયા સરકારમાં GMACL દ્વારા ખરીદતા નથી, પરંતુ આ વિક્રેતાઓ આ જે ઓરલ મેડિસિન્સ બાળકો માટેની કફ સિરપ જે બનાવી રહ્યા હતા એ બંનેનું ત્યાં મધ્યપ્રદેશની અંદર તે આપણને મળી કે આ નોટ ઓફ સ્ટાન્ડર્ડ દવાઓ જાહેર થઈ છે। આપણે ત્યાં તરત તપાસ કરી, એ તપાસ કરી અને એમની જેટલી પણ બેચ બજારમાં ગઈ છે એ બેચ બજારમાંથી રિકોલ કરવાનું સરકાર તરફથી કહેવામાં આવ્યું છે। અને આમાં આપણા FDCAના અધિકારીઓ છેલ્લામાં છેલ્લી બોટલ ના આવી જાય ત્યાં સુધી મોનિટરિંગ કરી આ તમામ બોટલો પાછી આવી જાય, આ દવાઓ પાછી બજારમાં ખેંચાઈ જાય એની ચિંતા પણ રાજ્ય સરકારે કરી છે। શેફ ફાર્મા હા પ્રાઇવેટ લિમિટેડ રાજકોટ હાઈવે ઉપરની મૂડીમાં છે। એ સુરેન્દ્રનગર રેન્ડેક્સ ફાર્માસ્યુટિકલ બાવળા મુકામે નોટ ઓફ સ્ટાન્ડર્ડ જાહેર થતાં આપણે આ પ્રકારની કાર્યવાહી કરી છે। એના ઉત્પાદન એમને અત્યાર સુધી કેટલું ઉત્પાદન કર્યું, ક્યાં વેચ્યું અને આપણા ગુજરાતમાં એ લોકોએ જે કહેવાય કે દવાની દુકાન ઉપરથી સીધી એ જે એનું વિતરણ થતું હતું એમાં ટોટલ ઉત્પાદિત સંખ્યા અને સાથે વિતરિત સંખ્યા આ બંનેનો તાળો મેળવી અને તમામ દવાઓ જે અત્યારે બજારમાં હયાત છે એ તમામે તમામ પરત આવે એ માટેનો પ્રયત્ન પૂરા જોશથી FDCAના અધિકારીઓ પ્રત્યેક દુકાન અને પ્રત્યેક દુકાનો સુધી કેમિસ્ટ એસોસિએશનને પણ આની જાણ કરી છે કે આ બે કંપનીઓની કોઈ દવાઓ હોય તો એ દવાઓ તાત્કાલિક પરત